નાનાથી લઈને મોટેરા બધાને જ સેન્ડવિચ ખૂબ જ ભાવે. તો ચલો આજે આપણે છે ને ટેસ્ટી સ્ટફિંગ સાથે એક નવી જ સેન્ડવિચ બનાવવાના છીએ. તો ચલો રેસીપી તરફ જઈએ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાલી દુધાળ. ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો સૌપ્રથમ આપણે 2 ટમેટાને શેકી લેવાના છે અને તેને ઠંડા કરવા મૂકવાના છે, જેનો તંદૂરી ટેસ્ટ સ્ટફિંગમાં ખૂબ સરસ આવશે. હવે આપણે પુડલાના બેટર માટે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે અને તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અત્યારે હું 1 ચમચી જેટલું મીઠું એડ કરી રહી છું અને 4 ચમચી જેટલું લીલું લસણ સફેદ ભાગ સાથે લેશું. 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને જરૂર મુજબ પાણી એડ કરતું જઈને આપણે ઘટ્ટ ખીરું તૈયાર કરવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે થોડું થોડું પાણી એડ કરીને જ આપણે ગ્રાઇન્ડ કરતું જવાનું. તમે હેન્ડ બીટરની મદદથી પણ કરી શકો છો. તો આ પ્રમાણે જો આપણું ખીરું ઘાટું હોય ને તો પુડલા ખૂબ જ સરસ બનશે અને તેની ડિઝાઇન પણ ખૂબ સરસ આવશે. હવે તેમાં તીખાશ લાવવા માટે હું 1.5 ચમચી જેટલા લવિંગિયા મરચાંની પેસ્ટ એડ કરું છું. જેમ પુડલાનું બેટર છે તીખું હશે ને તેમ સેન્ડવિચ ખૂબ સરસ લાગશે. હવે અડધા લીંબુનો રસ એડ કરી દેશું, જેનાથી ખટ મીઠો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે બેટરને મિક્સ કરી દેવાનું છે. હવે અહીં પુડલાના બેટરમાં આપણે લવિંગિયા મરચાંની પેસ્ટ એડ કરી છે ને એટલે પુડલાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે અહીં મને બેટર થોડું જાડું લાગે છે એટલે હું થોડું ફરીથી પાણી એડ કરી દઈશ. તો 2 કપ ચણાના લોટ પ્રમાણે આપણને 1/4 કપ જેટલું પાણી જોશે. તો બેટર આપણું બની ગયું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં એવું બેટર બનાવવાનું છે. હવે બેટરને સાઈડમાં મૂકી સેન્ડવિચની બ્રેડ લઈ લઈએ. તો તેને મેં કિનારી બધી જ કાપી લીધી છે. હવે જે ટમેટું આપણે શેક્યું હતું ને તેને મેં ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. અત્યારે શિયાળો છે એટલે લીલી ડુંગળી ખૂબ સરસ મળે છે, તો સફેદ ભાગ સાથે લીલી ડુંગળી આપણે અડધો કપ લઈ લેશું અને 4 લાલ મેં મરચાંના પીસીસ લીધા છે. તમે કેપ્સિકમ મરચાં પણ લઈ શકો છો. હવે અહીં મેં 1 ટેબલ સ્પૂન મોટો ટેબલ સ્પૂન એવું ઘરનું તાજું માખણ લીધું છે. 4 ચમચી જેટલા લીલા ધાણા અને અહીં મેં છાશનો મસાલો મારી ચેનલમાં અપલોડ કરેલો છે તે મેં 3 ચમચી જેટલો લીધો છે અને અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. જો તમારે વધારે થોડી તીખાશ જોતી હોય તો અહીં તમે 1 ચમચી જેટલા તીખા મરચાંની પેસ્ટ એડ કરી શકો છો. અત્યારે હું અહીં 1 ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી એડ કરી રહી છું. તો સ્ટફિંગને હવે મિક્સ કરી લઈશું. છાશના મસાલાની અને શેઝવાન ચટણીની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાં તમે ચેક કરી શકો છો. હવે પુડલા બનાવી લઈશું. તો 1 ચમચા જેટલું ખીરું આપણે નોનસ્ટિક તવી પર લઈને સારી રીતે આપણે પુડલું તવી ઉપર બનાવી લેવાનું છે અને ગેસની ફ્લેમ ખાસ ધ્યાન રાખવાનું કે સ્લો જ રાખવાની છે. તો હવે ત્યારબાદ આપણે પુડલા ઉપર 2 સ્લાઇસ બ્રેડની મૂકી દઈશું અને તેના ઉપર ચીઝની 2 સ્લાઇસ આપણે મૂકવાની છે. અને આ ચીઝની સ્લાઇસ ઉપર જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે તે એકદમ પતલું પણ નહીં અને જાડું પણ નહીં, જે પ્રમાણે જો તમને ગમતું હોય એ પ્રમાણે પણ તમે પાથરી શકો છો. તમારા મનગમતા વેજીટેબલનું સ્ટફિંગ કરીને પણ તમે આવી રીતે બનાવી શકો છો. અહીં તમે પનીર છે, ઓલિવ છે એ પણ ઉપરથી એડ કરી શકો છો. હવે બંને તરફથી પુડલાને અંદરની તરફ આપણે વાળી લેવાનું છે. આ પુડલા સેન્ડવિચ છે ને બોમ્બે બાજુ ખૂબ જ ફેમસ છે અને તમારા બાળકોને તો ખૂબ જ ભાવવાની છે. તો હવે ફરીથી આપણે એક બાજુ અંદરની બાજુ વાળી લેવાની છે. તો આવી ગયો પેટી જેવો શેપ. તો આ પુડલા પેટી સેન્ડવિચ ખૂબ જ સરસ ટેસ્ટી સ્ટફિંગ સાથે એકદમ સરળ રીતે તમે ઘરે બનાવી શકો છો. અને અલગ અલગ એવા અત્યારે શિયાળો હોવાથી વેજીટેબલ મળે છે, તો કોઈ પણ વેજીટેબલના સ્ટફિંગ સાથે તમારા બાળકોને એક હેલ્ધી પેટી સેન્ડવિચ તમે આપી શકો છો. તમારા ઘરનાને બધાને ખૂબ જ ભાવશે અને એકદમ જ ધીમા ગેસ પર આ બધી જ પ્રોસેસ કરીએ તો એકદમ પરફેક્ટ સેન્ડવિચ બનશે. હવે અડધી ચમચી જેટલું બટર એડ કરીને આપણે તેને ક્રિસ્પી કરી લેવાની છે. અને ફ્રેન્ડ્સ, ચીઝથી એકદમ લબાલબ આ સેન્ડવિચ તમે એમનેમ જ ખાઈ શકો છો અથવા કોઈ પણ ચટણી કે કેચઅપ સાથે તેને સર્વ કરી શકો છો. અત્યારે આ સેન્ડવિચ હું ગરમા ગરમ જ એમનેમ સર્વ કરી રહી છું અને તમને કટ કરીને તેનો લુક જોઈ શકો છો કે અંદરથી કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે. એકદમ જ ગરમ ગરમ જ્યારે આ ચીઝી સેન્ડવિચ તમે એમનેમ ખાઓ ને તો પણ એના બધા જ સ્ટફિંગના મસાલા સાથે તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ કરું છું કે હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી મારી આવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. તો રેસીપી ગમી હોય તો રેસીપીમાં લાઇક અને કમેન્ટ આપી તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુ શેર કરજો. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.